नमस्ते विद्यार्थी मित्रों, यूट्यूब ना माध्यम द्वारा सर्वोपरि स्कूल में आपनु हार्दिक स्वागत छे। धोरण 9 विषय सामाजिक विज्ञान अंतर्गत आज आपणे पाठ 7 स्वातंत्र्योत्तर भारत एना विषय भणीशुं। पाठ ने तो समझिए भणीए ए पहेला तमे झड़पथी तमारी हाजरी कमेंट बॉक्स में नोंधावी लेजो। हुं थोड़ी क्षणों माटे उभी छुं। विद्यार्थी मित्रों हाजरी सरस। चलो आपणे ग्या पाठमां बराबर ने जोयुं ने 1945 जे विश्व युद्ध पछी बराबर बीजा देशो साथे आपणे केवा संबंधो हता ए अगाउना पीरियडमां आपणे जोयुं बराबर ने। भारतना पाकिस्तान साथे केवा संबंधो हता, भारतना अमेरिका साथे केवा संबंधो हता, रशिया साथे केवा संबंधो हता, ए बधुं आपणे ए पाठमां भण्या। हवे आ पाठमां स्वातंत्र्योत्तर भारत शुं छे तो ब्रिटिश पार्लामेंटे हिंद स्वातंत्र्य धारो जुलाई 1947 में पसार कर्यो। आ धारानी जोगवाई अन्वये हिंदू भारतीय संघ अने पाकिस्तान संघ एम बे राष्ट्रों अस्तित्व में आव्या। देश समक्ष मुख्य बे प्रश्न उद्भव्या बराबर ने। हवे शुं थयुं छे, धारो आव्यो एटले बे प्रश्न उद्भव्या। कारण के मैं तमने कीधुं ने अगाउना पीरियडमां के पाकिस्तान छे भाई एनो इरा अमेरिका भाई इंग्लेंड छे अंग्रेजो छे एनो इरादो शुं हतो के पाकिस्तान मां बधाय मुसलमान रहे अने हिंदुओ बधाय भारत मां रहे। एटले ई जाता जाता बजाड़तुं तो गयुं जेम ब्रिटिश पार्लामेंटे हिंद स्वातंत्र्य धारो जुलाई 1947 मां पसार कर्यो। आ धारा जोगवाई अन्वये हिंदू भारतीय संघ अने पाकिस्तान संघ बराबर ने बे भागला पड़ा, एम बे राष्ट्रो अस्तित्वमां आव्या। जातरू तो गयुं पण अखंड भारत छे एना बे भागला पड़ा। एम देश समक्ष मुख्य बे प्रश्न उद्भव्या, भारत ने अनुरूप एवं बंधारण घड़वू बराबर ने। बे प्रश्न क्या था तो एक भारत ने अनुरूप एवं बंधारण घड़वू अने बीजू हिंदनी रियासतों पर थी ब्रिटिश ताजनी सार्वभौम सत्तानो अंत आवता तेमने भारत संघ में जोड़ी अखंड भारत की रचना करी। बधाय भार आखा भारत ने एक कर देव कारण के ब्रिटिश साथ त्यांथी पूरु थाय छे। एटले मुख्य काम शुं हतुं तो आजादी पछी स्वतंत्र भारतनुं बंधारण घड़वू अने देशी राज्योने भारतीय संघ साथे जोड़ी अखंड भारतनी रचना करवी। आ बे अगत्यना कार्यो हता बराबर। पछी ए वखते देशी राज्यो एटले के रियासतोनी संख्या 562 हती। स्वतंत्र भारतना कुल क्षेत्रफळ पैकी 48% देशी राज्योना क्षेत्रफळनुं हतुं बराबर ने। ते ज रीते भारतनी कुल जनसंख्या 20% जनसंख्या देशी राज्योनी हती। कश्मीर, हैदराबाद अने मेसूर मोटा राज्यो हता, अन्य नाना राज्यो पण हता। एवा राज्यो पण हता के जेनुं कद एक नाना गाम करता पण नानुं हतुं। आ राज्योना राजाओ नवाबो ने भारतीय संघमां जोड़ावा माटे समझावा एक भगीरथ कार्य हतुं बराबर ने। नाना नाना राज्योमां वेचायेलो हतुं बराबर ने। ए राजा छे ई एना राज्यनुं संचालन करतो ज होय। हवे आ बधाय राजाने एक करवा बराबर ने भारतीय संघमां जोड़ावा ए बहु मोटुं भगीरथ कार्य हतुं बराबर ने। भगीरथ कार्य एटले बहु मेहनत मांगी ले एवुं कार्य हतुं, एम भगीरथ कार्य हतुं। आ कार्य झड़पथी पार पाडवानुं हतुं अने आ बधायने रजवाड़ाओने एक करवा ई बहु झड़पथी काम पूरुं करवानुं हतुं एम। आजादी प्राप्त थता सौ प्रथम भावनगरना महाराजा कृष्णकुमारसिंहे भावनगरमां जवाबदार सरकारनो शुभारंभ कर्यो। जो सौथी पहेला कोण जोड़ाणुं हतुं बराबर, गुजरातमां भावनगरना राजा। चलो एने नीचे पेन्सिलथी अंडरलाइन करी नाखो जो तमने आ पूछाय पण खरुं बराबर। आजादी प्राप्त थता सौ प्रथम भावनगरना महाराजा कृष्णकुमारसिंहे भावनगरमां जवाबदार सरकारनो शुभारंभ कर्यो। क्यारे तो 15 जान्युआरी 1948। सरदार पटेलना प्रयत्नथी संयुक्त सौराष्ट्र राज्यनी रचना थता भावनगर राज्य तेमां विलीन थई गयुं बराबर ने। सौराष्ट्र राज्य थता भावनगर छे ई आवी गयुं, विलीन थई गयुं। 15 फेब्रुआरी 1948
સૌરાષ્ટ્ર રાજ્યની આ ઘટનાને જવાહરલાલ નેહરુએ સમકાલીન ઇતિહાસો સૌથી વિશેષ નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું. બરાબર ને? ખાસ એની નીચે પણ જવાહરલાલ નેહરુના વાક્ય નીચે પણ સમકાલીન ઇતિહાસો સૌથી વિશેષ નોંધપાત્ર બરાબર એકીકરણ ગણાવ્યું. એની નીચે પણ પેન્સિલથી અંડરલાઇન કરી નાખજો. સ્વતંત્રતા મેળવ્યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ દેશી રાજાઓને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યોને સ્વેચ્છાએ ભારતીય સંઘમાં જોડવા સંમતિ આપે. સરદાર વલ્લભભાઈ પટેલ છે ને આનું નેતૃત્વ સંભાળ્યું અને આ બધાએ રાજાઓને ખૂબ સમજાવ્યા કે તમે તમારું રાજ્ય છે એ ભારત સંઘમાં જોડી દો અને ખૂબ મહેનત સરદાર વલ્લભભાઈ પટેલે કરી. એમ ભારતીય સ્વતંત્રતા મેળવ્યા બાદ તત્કાલીન નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે દેશી રાજાઓને અપીલ કરી કે તેમના શાસન હેઠળની પ્રજા અને ભારતીય સંઘના હિતમાં તેઓ પોતાના રાજ્યોને સ્વેચ્છાએ ભારતીય સંઘમાં જોડાવા સંમતિ આપે. તેમણે રાજાઓમાં દેશભક્તિ જાગૃત કરી. બરાબર ને? રાજાઓની અંદર દેશભક્તિ જાગૃત કરી. એમ વ્યવહારુ બુદ્ધિથી તેમણે લગભગ બધા દેશી રાજ્યોનું ભારતમાં વિલીનીકરણની પ્રક્રિયા આરંભી. બધાએ રાજાઓને ખૂબ વાટાઘાટોથી બરાબર દેશદાસ જગાડી અને બહુ કુનેહપૂર્વક બધાએ રાજાઓને સમજાવ્યા. એમ વિલીનીકરણ પ્રક્રિયા આરંભી. રાજા રજવાડા એક મજબૂત અખંડ અને સમૃદ્ધ ભારતનો પાયો નાખવામાં પોતાનો સહકાર આપે તેમ જણાવ્યું. અખંડ ભારત બરાબર અડીખમ ભારત ત્યારે જ બને જો આ બધાએ રજવાડાઓ એક થઈ જાય એમ વલ્લભભાઈ પટેલે એ બધાએ રાજાઓને સમજાવ્યું. એમ તેમના હકો અને હિતોના રક્ષણની પણ સરદાર પટેલે ખાતરી આપી. પછી તેમના હકો જળવાઈ રહેશે બરાબર અને એમના હિતોનું પણ રક્ષણ થાય એમ વિશ્વાસમાં લઈ અને એમને સમજાવ્યા. એમ સરદાર પટેલ અને તેમના સચિવ મેનનની વીપી મેનનની સહાયથી જોડાણ ખત અને જેસે થે કરારનો મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો. બરાબર ને? આખો મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો હતો. તેને સંબંધિત પ્રધાનો અને રાજાઓની સંયુક્ત સમિતિએ તેને આખરી સ્વરૂપ આપ્યું. રાજાઓને આ મુસદ્દાથી સંતોષ થયો. રાજાઓને આનાથી સંતોષ થયો. હૈદરાબાદ જૂનાગઢ અને કાશ્મીર સિવાય તમામ 569 રાજ્યોએ તેનો સ્વીકાર કરી ભારતીય સંઘમાં પોતાના રાજ્યને વિલીન કરી દીધા. બરાબર? ભારતીય સંઘમાં બધા રાજ્યો સમાવિષ્ટ થઈ ગયા. કેટલા રાજ્યો? બરાબર, તમામ જૂનાગઢ અને કાશ્મીર સિવાયના તમામ 569. જો એક જૂનાગઢ અને કાશ્મીરનો તો બરાબર ને, એ એક પ્રશ્ન એમને રહ્યો. જૂનાગઢનો તો પછી આવ્યો, કારણ કે એના નવાબ છે એ પાકિસ્તાન જવા માંગતા હતા એટલા માટે. એમ હૈદરાબાદ જૂનાગઢ અને કાશ્મીરનું જોડાણ પાછળથી બરાબર પછી એનું જોડાણ થાય છે. જોઈએ આપણે હૈદરાબાદ. દક્ષિણ ભારતમાં આવેલ હૈદરાબાદ રાજ્યના નિઝામે પોતાના રાજ્યને 15 ઓગસ્ટના રોજ સ્વતંત્ર જાહેર કર્યું. બરાબર ને? તેને ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાને લેતા તેને ભારત સાથે જોડાવું જોઈએ. તે ચારે બાજુથી ભારતીય સંઘના પ્રદેશોથી ઘેરાયેલા હોવાથી તે એક સ્વતંત્ર રાજ્ય તરીકે ટકી શકશે નહીં તેમ તેનું ધ્યાન દોરવામાં આવ્યું. પણ નિઝામે સ્પષ્ટતા આપી કે જો દેશના ભાગલા પડશે તો ભૌગોલિક કારણસર તે પાકિસ્તાનમાં અને વૈચારિક કારણસર ભારતમાં નહીં જોડાઈ શકે. બરાબર? શું કહે છે કે ભાઈ એને એવા કારણો બતાવ્યા. બરાબર? વૈચારિક કારણોથી એ ભારત સાથે જોડાઈ શકશે નહીં. એમ આના કારણે તે સ્વતંત્ર રહેવાનું પસંદ કરશે. બરાબર? આ રાજ્ય એવું હતું કે એમ કે છે કે અમે પાકિસ્તાન સાથે પણ નહીં જોડાય, કારણ કે અંતર વધી જાય, અને વૈચારિકતાને લીધે અમે ભારત સાથે પણ નહીં જોડાઈ શકી, એટલે અમે એક સ્વતંત્ર રાજ્ય તરીકે જ રહીશું. એમ નિઝામને સમજાવવા વાટાઘાટો શરૂ કરી. હવે નિઝામને ખૂબ સમજાવ્યા. એમ નિઝામ વતી વાટાઘાટો કરનારને સરદાર પટેલે સ્પષ્ટ જણાવ્યું કે હૈદરાબાદની જનતા ભારતીય સંઘમાં ભળે તેમાં જ સૌનું હિત છે. બરાબર ને? સરદાર પટેલે સમજાવ્યું કે હૈદરાબાદની જનતા છે એ આપણા અખંડ ભારતમાં જોડાય એ જ સારું છે. નિઝામના અધિકારી અને સેનાએ પ્રજા પર અત્યાચાર ગુજારવાનું ચાલુ કર્યું. હવે નિઝામે એને શું કર્યું કે અહીંયાની જે સ્થાનિક પ્રજા હતી એના ઉપર ખૂબ જ અત્યાચાર કર્યા. એ સ્થિતિ અસહ્ય બનતા પરિસ્થિતિ તંગ આવી ને ભારત સરકારે પોલીસ પગલું ભરી ને હૈદરાબાદને ભારતીય સંઘમાં ભેળવી દીધું. હવે એના રાજા છે એ આખા એની પ્રજાને ખૂબ જ કનડવા લાગ્યા. બરાબર? હેરાન કરવા લાગ્યા. એટલે પછી ભારત સરકારે ત્યાં પોલીસ મોકલી અને પછી બરાબર એ હૈદરાબાદ ઉપર કબજો લઈ લીધો ને એને ભારત સંઘમાં જોડી દીધું. એમ
18 સપ્ટેમ્બર 1948 નિઝામે શરણાગતિ સ્વીકારી, નિઝામને તેમના હિતના રક્ષણની બાંયધરી આપી. બરાબર ને? નિઝામને પણ એના જે હકો મળતા હોય રાજા તરીકેના એ બધું એને આપવાનો એને વિશ્વાસમાં લીધા. એ સંઘમાં આમાં કનૈયાલાલ મુનશીએ અગત્યની ભૂમિકા ભજવી. બરાબર ને? હવે નિઝામને વિશ્વાસમાં લીધા ને એમાં આમાં બહુ મોટું યોગદાન હોય તો કનૈયાલાલ મુનશી, બરાબર ને, જે શું કહેવાય આપણે ભાઈ સોમનાથ મંદિરનો જે 1951માં જીર્ણોદ્ધાર થયો ત્યારે તેમાં પણ મુનશીનું ઘણું મોટું યોગદાન છે. બરાબર? તો આમાં હૈદરાબાદને ભારત સંઘમાં જોડાવવામાં કનૈયાલાલ મુનશીનું પણ એટલું મોટું યોગદાન હતું એમ. ત્યારબાદ રાજ્યોની પુનઃરચના 1956માં થતા હૈદરાબાદ રાજ્યને આંધ્રપ્રદેશમાં સમાવી લેવામાં આવ્યું. બરાબર? પછી હૈદરાબાદ રાજ્યને છે ને આંધ્રપ્રદેશમાં સમાવી લીધું. જૂનાગઢ, બરાબર, જૂનાગઢ તો ભાઈ આપણે એમ થાય કે નજીક જ છે ને, એ કેમ પાકિસ્તાનમાં જોડાવા માંગતું હતું, એની પાછળનું કારણ શું હતું તો જોઈએ. જો જૂનાગઢ સૌરાષ્ટ્રમાં આવેલું છે, તેના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડાણ ખત લખી આપ્યું. હવે નવાબ હતા એને ખતમાં પાકિસ્તાન, અમારે પાકિસ્તાનમાં રહેવું છે, બરાબર, એવું લખાણ કરીને આપ્યું. એમ પાકિસ્તાને મંજૂરી પણ આપી દીધી. હવે પાકિસ્તાને એને મંજૂરી પણ આપી દીધી કે હા તમે ભાઈ પાકિસ્તાનમાં જોડાજો. એમ મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ જૂનાગઢને ભારતીય સંઘમાં જોડવા માટે આરજી હુકુમતની સ્થાપના કરી. જે મુંબઈ સ્થિત, બરાબર, જૂનાગઢ રહીશો છે, જૂનાગઢના લોકો એ મુંબઈમાં રહેતા હતા, બરાબર, એને એક આરજી હુકુમત તરીકેની સ્થાપના કરી એમ. બરાબર? અને એને ભારતીય સંઘમાં જોડાવવું હતું એમ. સૌરાષ્ટ્રના લગભગ તમામ રાજ્યોએ અને લોકોએ નવાબના પાકિસ્તાન સાથેના જોડાણનો વિરોધ કર્યો. સૌરાષ્ટ્રમાં આનો ઘેરો પ્રત્યાઘાત થયો. બરાબર ને? કારણ કે લગભગ લોકોએ એની ના પાડી કે અમારે પાકિસ્તાનમાં જોડાવું નથી ને, જૂનાગઢે પાકિસ્તાનમાં જોડાવવું જોઈએ ને, એ લોકો આજુબાજુના લોકોએ પણ એનો વિરોધ કર્યો એમ. જૂનાગઢ રાજ્યની રૈયતને ત્રાસ આપવા માંડ્યો. હવે બહેનું એવું કે એની પ્રજાને છે ને ખૂબ જ ત્રાસ આપવા માંડ્યા. માંગરોળ અને માણાવદરે ભારતમાં જોડાવવાની ઈચ્છા જાહેર કરતા તેના રક્ષણ માટે ગોઠવાયેલા ભારતીય સૈન્યો અને નૌકાદળે જૂનાગઢ ફરતે ઘેરો ઘાલ્યો. બરાબર ને? હવે માણાવદર અને માંગરોળ, બરાબર, આ લોકોએ ભારત સંઘમાં જોડાવવું છે એટલે ભારત સંઘે એને રક્ષણ માટે સૈનિકો આપ્યા. પછી આ સૈનિકોએ શું કર્યું, આખા જૂનાગઢની ફરતે ઘેરો કર્યો એમ. જૂનાગઢના નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા. પરિણામે શું થયું કે એના જે નવાબ હતા એ પાકિસ્તાન ગયા ગયા એમ, અને ભારતે જૂનાગઢનો કબજો લીધો 9 નવેમ્બર 1947. પછી ભારતે છે એ જૂનાગઢને પોતાના કબજામાં લીધું એમ. પછી લોકમત લેવાયો જેમાં પ્રચંડ બહુમતીએ ભારતમાં ભળવાની તરફેણ કરતો પોતાનો મત આપ્યો. આમ સરદાર પટેલની કુને અને જૂનાગઢના નાગરિકોની પ્રચંડ ઈચ્છા શક્તિ થકી જૂનાગઢનું ભારતીય સંઘમાં જોડાણ થયું. બરાબર ને? આમાં સરદાર વલ્લભભાઈ પટેલને ખૂબ મોટું યોગદાન હતું. અને બીજું, જૂનાગઢના સ્થાનિક લોકો હોય જેને ભારત સંઘમાં જોડાવું હતું, આ બધાના સહકારથી જૂનાગઢ છે એ ભારત સંઘમાં જોડાઈ ગયું. કશ્મીરના મહારાજા હરિસિંહ ડોંગરાએ ભારત સાથેના જોડાણ પણ સહી કરેલ નહોતી. હવે કશ્મીરના રાજા છે એને ભારતમાં જોડાવવું નહોતું એમ. આ દરમિયાન કશ્મીરે પોતાની સાથે જોડાઈ જાય એ માટે પાકિસ્તાને કશ્મીર પણ આક્રમણ કર્યું. બરાબર? હવે શું બને છે કે કશ્મીર પોતાની સાથે જોડાઈ જાય એ માટે, બરાબર ને, પાકિસ્તાને કશ્મીર ઉપર આક્રમણ કર્યું એમ, હુમલો કર્યો એમ. આક્રમણ, અત્યાચાર, લૂંટફાટ થતા રાજા હરિસિંહે ભારતની લશ્કરી મદદ માંગી. બરાબર? હવે પાકિસ્તાન આક્રમણ કરે છે એટલે કશ્મીરના રાજા હતા એ ભારત સંઘ પાસેથી લશ્કરની મદદ માંગે છે. પણ તેણે જોડાણ ખત પર સહી કરી ન હતી, આથી તેને સહી કરવા ભારત તરફથી જણાવવામાં આવ્યું. પણ એને જે ભારતમાં જોવા હોય એને સહી કરવી પડે, એ રાજાએ સહી નહોતી કરી એટલે એને પ્રેશર કર્યું, તમે સહી કરો તો અમે લશ્કર મોકલીએ એમ. સહી કરવા ભારત તરફથી જણાવવામાં આવ્યું. હરિસિંહે તાબડતોડ જોડાણ ખત પર સહી કરી. બરાબર ને? ઝડપથી એને સહી કરી આપી અને ભારતીય લશ્કરે તત્કાલિક કશ્મીર જઈને તેનું રક્ષણ કર્યું. બરાબર? તે સમય દરમિયાન કશ્મીરના ત્રીજા ભાગ પર પાકિસ્તાને કબજો જમાવ્યો હતો. ભારતે પાકિસ્તાન વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં ફરિયાદ કરી. સલામતી સમિતિએ યુદ્ધ વિરામ કરવાનું જણાવ્યું. હજુ આજે પણ જમ્મુ કશ્મીર અને લદાખ કેન્દ્ર શાસિત પ્રદેશના કેટલાક ભાગ ઉપર પાકિસ્તાનનો અંકુશ છે, પરંતુ તે પ્રદેશ કાયદેસર રીતે ભારતનો ભાગ છે, તે હકીકત નિર્વિવાદ છે.
અને ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધોમાં આજે પણ સળગતો પ્રશ્ન છે. આમ 1948 ના અંત પહેલા ભારતમાં રાજકીય એકતા સિદ્ધ થઈ તથા ઐતિહાસિક એવી અહિંસક ક્રાંતિ સર્જાઈ. પણ હવે તો તમે ન્યૂઝ જોતા જ હશો બરાબર ને, કલમ ઉઠાવાણી અને લડાખમાં જે આપણે ઉત્સવ મનાવ્યો હતો બરાબર, તો છતાંય બંને વચ્ચે થોડા ખટ બનાવતો રહીએ છે બરાબર. આપણે મૈત્રીપૂર્ણ સંબંધ પાકિસ્તાન સાથે પહેલેથી જ રહ્યા નથી. હવે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ હસ્તકના સંસ્થાનોનું ભારતીય સંઘમાં જોડાણ બરાબર ને. હવે એ સમયે ફ્રેન્ચ અને પોર્ટુગીઝના હસ્તકના જે સંસ્થાઓ હતી એનું પણ ભારતીય સંઘમાં જોડાણ થાય છે. 26 જાન્યુઆરી 1950 સુધીમાં ભારત 82 રાજ્ય રિયાસતોનું ભારતીય સંઘમાં જોડાણ થઈ ચૂક્યું હતું બરાબર. પરંતુ યુરોપીય સામ્રાજ્યવાદના કારણે રહ્યા સહ્યા એવા પ્રદેશો ફ્રેન્ચ અને પોર્ટુગીઝોના તાબા હેઠળ હતા. પણ અમુક પ્રદેશો એવા હતા કે જે ફ્રેન્ચ અને પોર્ટુગીઝના તાબા હેઠળ હતા, એટલે એના કબજામાં હતા. એમ ભારતે સ્વતંત્રતા પ્રાપ્ત થતા ફ્રાન્સ અને પોર્ટુગલ સરકારોને તેમના તાબામાં રહેલ ભારતીય પ્રદેશો ભારતને સુપ્રત કરવા અનુરોધ કર્યો બરાબર ને. ફ્રાન્સ અને પોર્ટુગલ સરકારને ભારત સ્વતંત્રતા પ્રાપ્ત થતા બરાબર ને, કોણે કીધું? ફ્રાન્સ અને પોર્ટુગલને કીધું કે ભાઈ તમારી કબજામાં છે, હવે અમને સોંપી દો એમ. ભારતને સ્વતંત્રતા મળી તે સમયે ફ્રેન્ચોના તાંબા હેઠળના પ્રદેશોના લોકોની તીવ્ર ઈચ્છા ભારતીય સંઘ સાથે ભળી જવાની હતી. માટે તેમણે સ્વતંત્ર થવા લડતો ચલાવી ફ્રેન્ચ પોર્ટુગીઝ સત્તાવાળાઓએ લડતને કચડી નાખવાના પ્રયાસો કર્યા. ફ્રેન્ચનું આવું વલણ જોઈ પોન્ડુચેરી એટલે કે પોન્ડિચેરીમાં લોકોએ વિશાળ સભા યોજી ફ્રેન્ચ સરકારને ભારત છોડવું એલાન આપ્યું. 1948 ઈસવીસન 1950 સુધી ફ્રાન્સ અને ભારત સરકાર ભારત વચ્ચે શાંતિમય સમાધાન માટે વાટાઘાટો ચાલતી રહી બરાબર ને. યનમમાં લોકોએ 1954 રોજ મુક્તિ સેના રચી તેનો વહીવટી પોતાના હસ્તક લઈ લીધો. ફ્રાન્સ લોકોનો મિજાજ અને ભારતીય સંઘ સાથે જોડાવાની 13 ઓક્ટોબર 1954 તીવ્ર ઈચ્છા તથા સમયને પારખી લઈ પોતાના સ્થાનો ભારતને સુપરત કરવા વાટાઘાટોને અર્થપૂર્ણ બનાવવા સંસ્થાનોનો કબજો ભારતને સોંપવાનું સ્વીકાર્યું. ફ્રેન્ચ સરકારે તેના 5 સ્થાનો પોન્ડિચેરી, કરાઈકલ, ચંદ્રનગર, માહે અને યનમ ભારતને સોંપી દીધા. ભારત સરકારે આ પ્રદેશનો વહીવટ પોતાના હસ્તક લઈ લીધો અને કેન્દ્ર શાસિત સંઘીય પ્રદેશ તરીકે દરજ્જો આપી દીધો, જે હાલમાં ચાલુ છે બરાબર ને. પછી આ જે વિસ્તાર છે એને કેન્દ્ર સરકારનો દરજ્જો આપ્યો બરાબર ને. આજે પણ આપણે છે ને કેન્દ્ર શાસિત વિસ્તાર કે જેનો વહીવટ સીધો કેન્દ્ર સરકાર કરે, જેમ કે આપણું બાજુમાં જ છે દીવ બરાબર, દીવ, દમણ, ગોવા, તો આ બધા એનો વહીવટ કોણ કરે? કેન્દ્ર સરકારે. ભારતના રાજ્યોની પુનઃરચના થતા પોન્ડિચેરી અને કરાઈકલ તમિલનાડુમાં, માહે કેરળમાં, યનમ આંધ્રપ્રદેશમાં અને ચંદ્રનગર પશ્ચિમ બંગાળ છે, આ બધા પ્રદેશોનું વહીવટી મથક પોન્ડિચેરી છે. હવે ગોવા, દીવ, દમણનું જોડાણ. 15 ઓગસ્ટ 1947 અનેક રાજકીય પક્ષો અને સત્યાગ્રહી જૂથોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો બરાબર ને. પછી 15 ઓગસ્ટ 1947 બરાબર અનેક રાજકીય પક્ષો છે ભાઈ આમાં ગયા એમ, જેમાં ત્યાંની સરકાર દ્વારા અત્યાચાર થતા ગોવા મુક્તિ આંદોલનમાં સત્યાગ્રહીઓ શહીદ બન્યા. પોર્ટુગીઝ સત્તાવાળાઓની અત્યાચાર નીતિ વધી ગઈ. આથી ગોવામાં પરિસ્થિતિ ફોટક બની. છેવટે ભારત સરકારે જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય શરૂ કરતા ભારતીય લશ્કરી દળોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો બરાબર. ગોવા, દીવ અને દમણમાં કયું ઓપરેશન ચાલુ થયું હતું બરાબર? ઓપરેશન વિજય. એની જે ખાસ પેન્સિલથી અંડરલાઈન કરી નાખો બરાબર. પ્રવેશ કર્યો 18 ડિસેમ્બર 1961. પોર્ટુગીઝોની લશ્કરી ટુકડીઓ પીછે હટ કરતી ગઈ. સ્થાનિક પ્રજાએ ભારતીય સેનાને સહકાર આપી સ્વાગત કર્યું બરાબર. અને ગોવાના પોર્ટુગીઝ ગવર્નર જનરલ ડી સિલ્વાએ 19 ડિસેમ્બરની રાત્રે શરણાગતિ સ્વીકારી.
આમ ગોવા દીવ દમણમાંથી પોર્ટુગીઝ શાસનનો અંત આવ્યો અને ભારતનો તિરંગો ફરકાવ્યો. ભારતની ધરતી પરથી પશ્ચિમી સામ્રાજ્યનો અંત આવ્યો. ભારતના બંધારણમાં 12મા સુધારા મુજબ ગોવા દીવ દમણ દાદરાનગર હવેલી ભારતીય સંઘમાં જોડી દેવામાં આવ્યા. બરાબર, ભારતના બંધારણના કયા સુધારામાં? 12મા સુધારામાં. ખાસ એની નીચે પેન્સિલથી અંડરલાઇન કરી નાખો. એક વાક્યમાં, બે વાક્યમાં, ખાલી જગ્યામાં પૂછાય તો આપને આવડી જાય. બાર જોડી દેવા દીવ દમણ દાદરાનગર હવેલીને ભારતીય સંઘમાં જોડી દેવામાં આવ્યા 12 માર્ચ 1962. આ પ્રદેશોને ભારતીય સંઘ પ્રદેશ એટલે કે યુનિયન ટેરિટરીનો દરજ્જો અપાયો. 1927માં 30મી મે ગોવામાંથી દમણ અને દીવ છૂટા પાડવામાં આવ્યા અને ગોવાને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. દાદરાનગર હવેલીનું મુખ્ય મથક સિલવાસા અને દમણ અને દીવનું મુખ્ય મથક દમણ છે. ગોવાનું મુખ્ય મથક પણજી છે. બરાબર ને, ગોવાનું મુખ્ય મથક કયું છે? તો પણજી. ખાસ યાદ રાખજો. બરાબર, ચાલો એટલું પેન્સિલથી અંડરલાઇન કરી નાખું. સરસ, તો આમાંથી તમને સાલ પ્રમાણે પણ પ્રશ્ન પૂછે તો આપને આવડી જાય. તો હવે આ રીતે ઘણી બધી મહેનત કરી સરદાર વલ્લભભાઈ પટેલ, કનૈયાલાલ મુનશી અને ઘણા બધા દિગ્ગજ નેતાઓ સાથે હતા. અખંડ ભારત, બરાબર, આ બધાના નેતાઓના સહકારથી જ બન્યું. કારણ કે એ રાજાઓને સમજાવવા, એ જે બીજા દેશના રાજ્યો કરતા હતા એને સમજાવવા બહુ મહેનતનું કામ હતું. અને આ સરદાર વલ્લભભાઈ પટેલે બહુ કુનેહપૂર્વક સારી રીતે કર્યું, જેથી બરાબર ને હૈદરાબાદ છે કે જુનાગઢ છે, બરાબર, કશ્મીર છે, એ ભારત સંઘમાં જોડાઈ ગયા. એવી જ રીતે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ હસ્તકના જે સ્થાનો હતા એ ભારતમાં જોડાઈ ગયા. ગોવા દીવ દમણ એનું પણ ભારતમાં જોડાણ થયું. તો આ બધું એક આખું સંઘ ભારત, બરાબર, અખંડ ભારત બન્યું. આ જે બધાએ કટકામાં વેચાયું હતું એને એક કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો એ હતા સરદાર વલ્લભભાઈ પટેલ. બરાબર ને, તો હવે પછી નવા રાજ્યોની રચના. બરાબર, હવે રાજ્ય તો આખું બધું એક તો થઈ ગયું છે, પણ હવે નવા રાજ્યો, બરાબર, પછી એ રાજ્યોનું એની સોંપણી, એની કામગીરી, હવે એ બધા પ્રશ્નો સ્વતંત્ર ભારત સામે આવે છે. બરાબર, નવા રાજ્યોની રચના છે, પછી એમાં પણ પ્રદેશવાદ, ઘણી બધી સમસ્યાઓ આપણી સામે આવી, ભાષાવાદ આવ્યો, ધર્મ અને જાતિવાદ આવ્યો, બરાબર, પ્રાદેશિક અસમાનતા આવી, પોતાના રાજ્ય વિસ્તાર વધારવા માટેની સમસ્યાઓ આવી. એમ ભારતને સ્વતંત્રતા તો મળી ગઈ, પણ એની સામે ઘણા બધા પડકારો પણ આવ્યા. હવે બરાબર, હવે પછીનો ટોપિક છે નવા રાજ્યોની રચના. તો આ છે ને આપણે પછીના પીરિયડમાં ચર્ચા કરશું. થોડુંક હોમવર્ક લખી લેજો. હવે છે ને કે દેશી રાજ્યોના વિલીનીકરણ અંગે સંક્ષિપ્તમાં માહિતી આપો. બરાબર, પહેલો પ્રશ્ન તો તમારે એકદમ ક્લિયર જ થઈ ગયો છે. પછી બીજો, હૈદરાબાદ અને જૂનાગઢના રાજ્યો ભારતીય સંઘમાં કેવી રીતે ભળ્યા તેની સંક્ષિપ્તમાં ચર્ચા કરો. બરાબર, એ પણ તમને મળી જશે. હવે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દેશી રાજ્યોને ભારતીય સંઘમાં જોડાવા સરદાર પટેલે કઈ અપીલ કરી હતી? બરાબર, હવે આ ત્રણ પ્રશ્નો લખશો. બાકીના પ્રશ્નો હું વળી પાછો પાઠ સમજાવું છું અને પ્રશ્નો લેતા જશું, પણ આજે જેટલું હાયલું છે એટલું તમારે એક વખત સરસ રીતે વાંચી લેવાનું છે. બરાબર, પછી તમારી રીતના, બરાબર, સારી રીતે સમજાઈ જાય પછી પાકા ચોપડામાં લખજો. અસ્તુ.